पूछे प्रभुए हरख समाए न आज। चहु और आनंद प्रेम छवायो उत्सवने रोज। मूर्तिमंत मोक्ष समान आपन चमकार मकल्प वृक्ष सम। युग पुरुष कृपाणु राज, युग पुरुष कृपाणु राज। हो जो तव जय जयकार, युग पुरुष कृपाणु राज। हो जो तव जय जयकार, युग पुरुष कृपाणु राज। जिन शासन ना शणगार, युग पुरुष कृपाणु राज। जय हो जय हो युग पुरुष कृपाणु नो जय हो जय हो जय हो युग पुरुष कृपाणु नो जय हो जय हो जय हो युग पुरुष कृपाणु नो जय हो जय हो जय हो युग पुरुष कृपाणु नो जय हो जय हो जय हो युग पुरुष कृपाणु नो जय हो जय हो जय हो युग पुरुष कृपाणु नो जय हो। जयवन्त हो राजेश्वरं, जयवन्त हो योगेश्वरं, जयवन्त हो सर्वेश्वरं, जयवन्त हो परमेश्वरं। श्रीमद्राजचन्द्र भगवन् जयवन्त हो सद्गुरुवरम्। अहो मुद्रा अहो दर्शनम्, समय समय अगणित वन्दन। जयवन्त हो राजेश्वरं, जयवन्त हो योगेश्वरं, जयवन्त हो सर्वेश्वरं, जयवन्त हो परमेश्वरं। श्रीमद्राजचन्द्र भगवन् जयवन्त हो सद्गुरुवरम्। अहो मुद्रा अहो दर्शनम्, समय समय अगणित वन्दन। राजकृपालु देवकृपालु परमकृपालु देवकृपालु, राजकृपालु देवकृपालु परमकृपालु देवकृपालु। युग पुरुष कृपालु देवनो जय जय हो जो मंगल हो जो। श्रीमद् राजचन्द्र प्रभु जय जय हो जो मंगल हो जो। राजकृपालु देवकृपालु परमकृपालु देवकृपालु, राजकृपालु देवकृपालु परमकृपालु देवकृपालु। युग पुरुष कृपालु देवनो जय जय हो जो मंगल हो जो। श्रीमद् राजचन्द्र प्रभु जय जय हो जो मंगल हो जो। राजकृपालु देवकृपालु परमकृपालु देवकृपालु, राजकृपालु देवकृपालु परमकृपालु देवकृपालु, राजकृपालु देवकृपालु परमकृपालु देवकृपालु, राजकृपालु देवकृपालु परमकृपालु देवकृपालु। युग पुरुष नो जय हो जो राज प्रभु नो जय हो जो। मंगल आनंद अवसर आव्यो कल्याण महोत्सव। धरती आकाश झूमे जयकार नाद गूंजे। भक्तों हर्षे बधावे परम कृपालु देव निवंदे। युग पुरुष कृपालु देवनो जय जय हो जो मंगल हो जो। श्रीमद् राजचन्द्र प्रभु जय जय हो जो मंगल हो जो। राजकृपालु देवकृपालु
श्रीमद् राजचंद्र भगवन जयवंत हो सद्गुरुवर अहो मुद्रा अहो दर्शनम समय समय अगणित वंदन। શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પત્રાંક 875। પરમ કૃપાલુ મુનિવર્યના ચરણ કમલમાં પરમ ભક્તિથી સવિનય નમસ્કાર પ્રાપ્ત થાય। અહો સત્પુરુષના વચનામૃત મુદ્રા અને સત્સમાગમ સુષુપ્ત ચેતનને જાગૃત કરનાર, પડતી વૃત્તિને સ્થિર રાખનાર, દર્શન માત્રથી પણ નિર્દોષ અપૂર્વ સ્વભાવને પ્રેરક, સ્વરૂપ પ્રતીતિ, અપ્રમત્ત સંયમ અને પૂર્ણ વિતરાગ નિર્વિકલ્પ સ્વભાવના કારણભૂત, છેલ્લે અયોગી સ્વભાવને પ્રગટ કરી અનંત અવ્યાબાદ સ્વરૂપમાં સ્થિતિ કરાવનાર ત્રિકાલ જયવંત વર્તો। ઓમ શાંતિ શાંતિ શાંતિ। આજે કાર્તિક પૂર્ણિમાનો દિવસ શ્રીમદ રાજચંદ્ર નામધારી દેહનો 150 વર્ષ પહેલા જન્મ થયો, અર્થાત શ્રીમદ રાજચંદ્ર રૂપે જીવનની આજથી 150 વર્ષ પહેલા શુભારંભ થયો। જીવન એટલે શું? તારીખો, ઘટનાઓ, પ્રસંગો, પ્રસંગ સાથે જોડાયેલા સ્થળો, સમય, શું આ બધાનો સરવાળો એ જ જીવન છે? જેમ હાથીને 2 પ્રકારના દાંત હોય છે, એક જે દેખાય તે, એક જે ન દેખાય તે, જે ચાવવામાં કામ લાગે એવા, એમ જ્ઞાનીનું 2 પ્રકારે જીવન છે, એક બાહ્ય જીવન, એક આંતરિક જીવન। બાહ્ય જીવન એટલે ઘટનાઓ, પ્રસંગો જે આંખે દેખાય, પુસ્તકમાં આલેખાય, અને એક જ્ઞાનીનું આંતરિક જીવન, અંતરંગ ભાવ દશા, જે આંખે ન દેખાય, એ દ્રષ્ટિએ અદ્રશ્ય છે, પરંતુ મુમુક્ષુના નેત્રો જેને જોઈ લે છે એવું જીવન। બાહ્ય જીવન એટલે ક્યારે જન્મ થયો? વિક્રમ સંવત 1924, 1867। ક્યાં થયો? વવાનિયા ગામે। કોણે ત્યાં થયો? રવજીભાઈ ને દેવાબાને ત્યાં, વગેરે વગેરે। લગ્ન ક્યારે થયા, દીક્ષા ક્યારે લીધી, કેટલું જીવ્યા, આ બધું બાહ્ય જીવનની કથા છે। અને અભ્યંતર જીવન એટલે જેની સાથે જ્ઞાનીપણાનો સંબંધ છે, અંતરંગ પરિણતિ, અંતરંગ ભાવદશા, દેહાતીત, ઘટનાતીત, અને એ ભિન્નપણું સાથે જ જ્ઞાનીપણાનો સંબંધ છે, અને તેથી જ તેઓ પૂજ્ય છે અને આપના આરાધ્ય છે। અજ્ઞાનીને તો સંયોગોનો મહિમા છે, તેથી ક્યારે છોડ્યું, શું છોડ્યું એનો મહિમા છે, ક્યારે ઘર છોડ્યું, ક્યારે દીક્ષા ગ્રહણ કરી, ક્યારે સંન્યાસ જીવન અપનાવ્યું, એની સાથે સંબંધ છે, અથવા તો પ્રાપ્તિ સાથે સંબંધ છે। ભગવાનને સમવસરણની પ્રાપ્તિ થઈ એમાં વધારે રસ છે, અને એમના કેવલ જ્ઞાન અને વિતરાગતામાં અજ્ઞાની જીવને ઓછો રસ છે। પરંતુ આ કારણે તો જ્ઞાની પૂજ્ય નથી, કારણ કે આ તો શરીરની કથા છે, કર્મના ઉદયની કથા છે। ઘર, સ્ત્રી અથવા આશ્રમ, શિષ્યોની સંખ્યા, આ બધા સાથે તો જ્ઞાનીનો સંબંધ નથી।
મુમુક્ષુને તો અંતરંગ દશાનો મહિમા છે, અંતર પરિણીતિનો મહિમા છે. પ્રભુએ સ્વમુખે ફરમાવ્યું છે, અમે દેહધારી છીએ કે કેમ તે સંભાળીએ ત્યારે માન જાણીએ છીએ. મુમુક્ષુને એ ચીજમાં રસ છે જેમાં ઇનર ટ્રાન્સફોર્મેશનનો મેસેજ મળે છે. યથાર્થ ઓળખાણથી યથાર્થ ભક્તિ થાય. બાકી તારીખો ને ઘટનાઓનું પારમાર્થિક દ્રષ્ટિએ કોઈ મૂલ્ય નથી. આજે સવારે અભિષેક કરવા ઉપર ગયો ત્યારે એક જણાએ મને પૂછ્યું, સુંદર રીતે અભિષેક થતો નિહાળ્યો, એટલે કે બાપા આજે પ્રભુ બહુ ખુશ હશે નહીં? મેં કીધું એ વિકલ્પ મને જાગ્યો નથી અને એ પૂછવાની પણ મારી હિંમત નથી. હું પૂછું કે પ્રભુ આપ આજે બહુ ખુશ હશે? તો કે કેમ, આજે શું બન્યું છે? મેં કીધું દેહનો જન્મ 150 વર્ષ. તો કહેશે કે કોનો દેહ? શું દેહ? જેને મેં કદી મારું માન્યું નથી એનો ઉત્સવ કરવામાં જો તમને હર્ષ થતો હોય તો ચૈત્રવદ પાંચમે દેહ છોડ્યાનો તમને શોક ને વિરહ બી થશે. અને મારો મેસેજ તો એટલો જ છે કે હર્ષ શોકથી પાર થાવ, હર્ષ શોકથી પર થાવ. જો કે હું ઇનર રિહર્સલ કરતો હતો કે પ્રભુ આવું બોલે તારે હું શું બોલું. પહેલા તો કહીશ કે આપની વાત તદ્દન સાચી છે, હતી. પરંતુ પ્રભુ અમે સાધક છે એની સાથે ભક્ત પણ છીએ ને, એટલે અમારી ભક્તપણું આ બધી ચીજથી પણ એક ઉલ્લસિત પરિણામ થવાથી આવું આયોજન કરીએ છીએ. તમારી દ્રષ્ટિએ આ બધી બાળ ચેષ્ટા છે અને એ મને સ્વીકાર્ય છે. આપના માર્ગે જ આવીને પ્રૌઢ બનશું ત્યારે કોઈ વાર આ બધી ચીજનો મહિમા નહીં રહે. સ્વામી ગુણ ઓળખી સ્વામીને જે ભજે, દર્શન શુદ્ધતા તેહ પામે. અંતરંગ ભાવ દશાની ઓળખાણ થવી જોઈએ, તો જ ખરેખર જ્ઞાનીની મુદ્રા, વચનામૃત અને સત્સમાગમ સેવ્યો કહેવાય. આ સમજવા માટે બે ચીજ સમજવી પડશે. એક છે ઇતિહાસ અને બીજું છે સત્ય. સત્ય એટલે જે હોવું જોઈએ તે, તેનાથી અન્યથા સંભવ જ નથી. જો તમે પ્રભુને જ્ઞાની માનો તો આમ જ હોય, એનાથી અન્યથા અસંભવ છે. અને ઇતિહાસ, હિસ્ટ્રી એટલે કે જે બન્યું તે, જે બન્યું તે, અને એમાં અન્યથા સંભવ છે. આ વાતને જરા સમજવી પડશે. એક બર્ક નામનો ઇતિહાસકાર હતો, હિસ્ટોરિયન હતો, અને 15 વર્ષથી કામ કરતો હતો. એને 1000 વર્ષનો ઇતિહાસ લખવો હતો. 15 વર્ષથી કામ કરતો હતો. વિગતો ભેગી કરે, સંશોધન કરે, સંકલન કરે. એક દિવસ બપોરે પોતાની રૂમમાં કામ કરતો હતો અને બહાર કંઈકથી કંઈક અવાજ આવ્યો, તેથી બહાર ગયા. પૂછ્યું આટલો બધો અવાજ કેમ છે? તો એક વ્યક્તિએ કીધું કે 2 લોકો ઝઘડતા હતા અને એમાં એકની હત્યા થઈ ગઈ. ઝઘડતા ઝઘડતા એ ઝઘડો એવી લેવલ પર પહોંચ્યો કે એની હત્યા થઈ ગઈ. તો કે ત્યાં હજી તો એ ઘટનાને બન્યાને 10-15 મિનિટ જ થઈ હતી. ઘણા બધા આઈ વિટનેસીસ ત્યાં હતા. એકને પૂછ્યું કે આ કેવી રીતે થઈ ગયું? તો કે 2 જણ ઝઘડતા હતા અને એમાં એક જણ ઢળી પડ્યો. બીજાએ કીધું કે 2 જણ ઝઘડતા હતા અને એકના હાથે બીજાની ભૂલથી હત્યા થઈ. ત્રીજાએ કીધું કે 2 જણ ઝઘડતા હતા અને સ્વ બચાવ કરવામાં બીજાની હત્યા થઈ ગઈ. ચોથાએ કીધું કે 2 જણ ઝઘડતા હતા અને એક વ્યક્તિએ
જાણી જોઈને બીજાની હત્યા કરી. બર્ક વિચારે છે કે આઈ વિટનેસ પાસેથી હું આ વિગતો ભેગી કરું છું. 15 મિનિટ પહેલા બનેલી ઘટના છે અને છતાં આટલી જુદી જુદી વાત આવે છે અને હું 1000 વર્ષનો ઇતિહાસ લખું છું. એટલે ઇતિહાસ હંમેશા વિવાદાસ્પદ જ હશે. એટલે ઇતિહાસ લખનાર અને પુરાણો લખનાર અલગ કેમેરા છે બંને પાસે. એક માત્ર બાહ્ય ઘટનાઓની જાણકારીની નોંધ કરે છે, બાહ્ય ઘટનાઓની જાણકારી ભેગી કરે છે, સંગ્રહ કરે છે અને એની નોંધ કરે છે. અને બીજો, આ ઘટનાઓ વખતે પુરાણકાર આ ઘટનાઓ વખતે અંતરંગ ભાવ દશા કેવી હતી તેની નોંધ કરે છે. એટલે કે સત્યની નોંધ કરે છે. એક તથ્યની કરે છે, એક સત્યની કરે છે. અને તેથી જ જ્ઞાનીપણા વિશે ઇતિહાસ બહુ ઓછું ઉદ્ઘાટિત કરી શકે છે. પુરાણ જેને લખે છે, અર્થાત એક સત્પુરુષથી બીજા સત્પુરુષ ઓળખાય છે, કારણ કે ઘટનાઓનું ડિસ્ક્રિપ્શન પછી આ ઘટનાતીતપણું જે છે એ સમજાવીને જ્ઞાનીની ઓળખાણ થાય છે. તેથી ઇતિહાસકાર માત્ર ફેક્ટ્સ ઉપર દ્રષ્ટિ કરે છે. અને તેથી જ્યારે જીસસનો ઇતિહાસ લખાયો તો ઇતિહાસકારને આ વાત ફાવતી નથી કે સૂલી પર ચડાવ્યા પછી, ક્રોસ પર ચડાવ્યા પછી 3 દિવસ પછી ઈસુ પાછા પુનઃ જીવિત થયા. આ વાત ઇતિહાસકારોને બેસતી નથી, પુરાણકારોને બેસે છે, કારણ કે એમાં કોઈક મેસેજ છે. ઇતિહાસકારોને એ વાત બેસતી નથી કે ઈસુ એક કુંવારી માતા થકી જન્મ્યા, વર્જિન મેરી, મરિયમ. એ કે એવું કેવી રીતે બની શકે કે કોઈ પુરુષના સંયોગ વિના કોઈનો જન્મ થાય? અને જો એ ઘટના બની જશે તો એનું એટલો જ મતલબ થાય કે એ સ્ત્રી ખરાબ સ્ત્રી હતી, આટલો જ અર્થ થાય. પુરાણકાર કે આમ જ હોય. મહાપુરુષોનો જન્મ કુંવારી સ્ત્રીના શરીર સાથે સંબંધ નથી ધરાવતું. મેરીનું ચિત્ત, મરિયમનું ચિત્ત કેટલું કુંવારું હતું, કેટલું ઇનોસન્ટ હતું, એ વાત કહેવા માંગે છે કે આવા મહાપુરુષોનો જન્મ વિકારમાંથી ઉત્પન્ન થઈ ન શકે. અરે અમે ઇઝરાયલ ગયેલા 2012માં, તો અમે ચર્ચમાં ગયા તો કે જીસસ ઇઝ અ સન ઓફ ગોડ. થોડી દૂર એક સિનેગોગ હતો, એમાં જવાનું થયું તો કે જીસસ વોઝ સન ઓફ જોસેફ એન્ડ મેરી. હી વોઝ અ સન ઓફ મેન, નોટ સન ઓફ ગોડ. ઇતિહાસકારને આટલી જ વાત બેસે, હી વોઝ સન ઓફ જોસેફ. પરંતુ પુરાણકાર કે કદી દેહ સાથે ઐક્ય કર્યું જ નહોતું, આત્મા સાથે ઐક્ય કર્યું હતું. સો હી સન ઓફ ગોડ. જ્યારે હું MA કરી રહ્યો હતો ઇન અર્લી 90s ઓર અધર લેટ 80, ત્યારે જૈનિઝમ ઉપર મેં સ્ટડી કર્યું હતું. તો અમારી ક્લાસમાં એક છોકરાએ પૂછ્યું કે મહાવીર જ્યારે સાધના કાળમાં જંગલોમાં વિચરતા હતા ત્યારે ચંડકૌશિક નામના એક સર્પે પગમાં દંશ માર્યો અને દૂધની નદી વહેવા લાગી. આ વાત કેવી રીતે હોઈ શકે? પહેલા તો દૂધ માત્ર સ્ત્રી શરીરમાં ઉત્પન્ન થઈ શકે, પુરુષ શરીરમાં કેવી રીતે ઉત્પન્ન થઈ શકે? એક જણાએ હાથ ઊંચો કરીને પૂછ્યું પ્રોફેસર. અને માની લો કે દૂધ નીકળ્યું તો દૂધથી ભરેલું શરીર હતું ને તડકામાં ધ્યાન વગેરે કરે તો એ દૂધનું દહીં કેમ ના થઈ ગયું? કોણ સમજાવે? પુરાણકાર સમજાવશે કે આનો અર્થ એ છે કે જ્યારે સર્પદંશ થયો ત્યારે મહાવીરના ચિત્તમાં કોઈ આર્ત ધ્યાન કે રૌદ્ર ધ્યાન થયું નહોતું.
હું દુઃખી છું કે આ મારો દુઃખનો કરનાર છે, એવા વિકલ્પો ઉત્પન્ન થયા નહીં. ઉલટું એ જીવ માટે પરમ વાત્સલ્ય જાગ્યું. કેવું વાત્સલ્ય? તો કે માના હૃદયમાં જેવું વાત્સલ્ય હોય, જેના કારણે એના સ્તનમાં દૂધ ઉત્પન્ન થાય, એવી ઘટના બની. એટલે ઇતિહાસકાર અને પુરાણકારની વાત અલગ આવશે, કારણ કે ઇતિહાસકાર માત્ર બાહ્ય ઘટનાનું નોંધ કરશે, ત્યારે પુરાણકાર તો અંતરંગ ચિત્તની દશાની નોંધ કરશે. તકલીફ એ છે કે અનુયાયીઓ અને વિરોધીઓ આ બંનેને બાહ્ય ઘટનામાં રસ છે. અનુયાયીને એ સિદ્ધ કરવામાં રસ છે કે મહાવીર કેવા મહાપુરુષ હશે કે એમના શરીરમાં લોહી નહીં પણ દૂધ હતું. એટલે એમને પણ આ કથા બહુ ગમશે. અને વિરોધીઓ પણ હશે કે આવી બોગસ વાહિયાત વાત કેવી રીતે બની શકે. અનુયાયીઓને અને વિરોધીઓને આ બાહ્ય ઘટના, શારીરિક ઘટનામાં રસ હશે. પરંતુ જે મુમુક્ષુ છે, જે મોક્ષનો અભિલાષી છે, તેને અંતરંગ દશામાં રસ હશે. તેનો કેમેરા જ શરીર પરથી ચિત્ત પર જતો હોય છે, આત્મા તરફ હોય છે. અને તેથી કંઈક જુદું જ જુએ છે. કોડિયું નથી જોતું, એ જ્યોતિ જુએ છે. અને એ જ્યોતિ જોઈને એ અંતરંગ દશા જ મારા મોક્ષનું કારણ છે એમ માની એમાં ચિત્તને પરોવે છે. અંતરંગ ઓળખાણ એવા કર્મોદય વખતે, એવી ઘટના વખતે આ મહાપુરુષોના અંતરમાં શું ભાવ હતો એના ઉપર મુમુક્ષુની દ્રષ્ટિ છે. કારણ કે મુમુક્ષુ એક વૈજ્ઞાનિક જેવો છે. એને પ્રયોગ કરવો છે, એને પ્રયોગ કરીને પ્રાપ્તિ કરવી છે. અને એ પ્રયોગ માટે એને જે ટિપ્સ જોઈએ છે, એને જે મેસેજ જોઈએ છે, એ જ્ઞાનીના અંતરંગ જીવનની ઓળખાણથી જ પ્રાપ્ત થઈ શકે છે. અંતરંગ જીવનથી લાભ છે પોતાના ભાવોની સતત તપાસ જે કરતો હોય ને, તેને જ જ્ઞાનીના અંતરંગ ભાવોની ઓળખાણ કરવાનો રસ છે. એ દશાનું દર્શન કરવાનો રસ હોય છે. એક બાજુ મૂળ જીવો છે, બીજી બાજુ મુમુક્ષુ જીવો છે. મૂળ જીવોને તુલના કરવી છે એક સંતની બીજા સંત સાથે, એક ભગવાનની બીજા ભગવાન સાથે. તુલનાત્મક અભ્યાસ, કમ્પેરેટિવ સ્ટડી કરવી છે બે જ્ઞાની વચ્ચે. આટલું સરખું હતું, આટલું જુદું હતું. સફેદ કપડાં પહેરતા હતા, ભગવા કપડાં પહેરતા હતા, એમ જુદું એને તુલના કરવી છે. મુમુક્ષુને તુલના કરવી છે પોતાની ભાવદશા અને જ્ઞાનીની ભાવદશા વચ્ચે. અહો પ્રભુ, આપ તો કેવા વિરાટ છો, કેટલા મહાન છો, અને હું આવો કેમ? જરા ગરમી થાય તો હું આકુલ વ્યાકુલ કેમ થઈ જાઉં છું? હું ઘટનામાં કરતા ભોગતા કેમ થઈ જાઉં છું? આપ દિવ્ય ભાવોમાં સતત રમો છો અને હું માયિક વાસનાઓમાં કેમ છું? આપ અખંડ ભગવત સ્મરણ કરો છો અને હું ક્ષણ પણ સ્મરણ નથી કરી શકતો. આવું કેમ છે? અને આપ જેવી દશા હું કઈ રીતે પ્રાપ્ત કરું, એનું સતત ચિંતન મનન કરે છે, નિધિધ્યાસન કરે છે, પ્રયોગો કરે છે ને પ્રાપ્તિ કરે છે. ભાવોની શુદ્ધતા અને બીજી બાજુ ભાવોની વિરાટતા, એની તુલના કરી અને નિરંતર એક દ્રઢ નિશ્ચય કરે છે કે આવા મહાપુરુષને મારા હૃદયમાં પધરાવું અને પ્રસારું તો અવશ્ય હું પણ ખીલી શકીશ. દુઃખી થતો નથી, ઉત્સાહી થાય છે. હું આવો કેમ છું, હું આવો અધમાધમ કેમ છું એમ કરીને બેસી નથી રહેતો, પણ હું પણ ખીલી શકું અને આપ જેવા ફૂલ જેવો બની શકું. Winners are what? Winners are losers who tried one more time. Once more he tried and he won. તો માત્ર પૂજા પાઠ, સ્તુતિ, સ્તવન, ગુણગાન, અભિષેક વગેરેમાં અટકી ન રહેતા સાધનાની પ્રેરણા
અને સાધનાનું બળ મેળવવા માટે આ મહાપુરુષનું અવલંબન લેવું ઘટે. પ્રયોગ કરીએ, પ્રેરણા લઈએ, પ્રયોગ કરીએ અને અંતે એમના જેવી દશાને પ્રાપ્ત કરીએ. અનુકરણ કરવા, અનુસરણ કરવા, તેમના જેવા થવા માટે તેમનું અવલંબન જરૂરી છે. સત્પુરુષના અવલંબનનું પ્રયોજન એક જ છે, અંતરમાં ગતિ કરવી. અંતરમાં ગતિ કરવાના પ્રયોજનની સિદ્ધિ માટે આવા મહાપુરુષની નિરંતર ભક્તિ કરવાનો શાસ્ત્રનો આદેશ છે. પ્રયોજન સિદ્ધ કરવા, આ અંતર્મુખ થવાના પ્રયોજન સિદ્ધ કરવામાં પરમ કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્રજી એક મહદ ઉપકારી નિમિત્ત છે. અંતર્મુક્તાનું જીવતું જાગતું આમંત્રણ છે. આજે મૌલિકજી બોલ્યા કે પ્રત્યક્ષ છે, એટલે મેં ઉમેર્યું જીવતું જાગતું અંતર્મુક્તાનું આમંત્રણ છે. શ્રીમદ રાજચંદ્ર કોઈ ભૂતકાળની ઘટના નથી, 150 વર્ષ પહેલાની ઘટના, એક ઐતિહાસિક ઘટના એ માનવા હું તૈયાર નથી. જ્યારે જ્યારે ભીતરમાં તેમના પ્રત્યે એવો અપરંપાર પ્રેમ જાગ્યો ને, ત્યારથી શ્રીમદ રાજચંદ્ર તમારા અંતરમાં જન્મી ચૂક્યા. કલી રૂપે તો જન્મી ચૂક્યા. હવે અંતર્મુખ થઈ આત્મસ્થિત થશે ત્યારે ફૂલ રૂપે જ્યારે તું ખીલશે ત્યારે તું ગણાશે શ્રીમદ રાજચંદ્ર. એટલે શ્રીમદ રાજચંદ્ર કોઈ વ્યક્તિ નથી, શ્રીમદ રાજચંદ્ર એક ઘટનાનું નામ છે અને એ ઘટના વારંવાર ઘટી શકે. આ મહાપુરુષનું અવલંબન લઈ અને આ ઘટના આપનામાં જ્યારે ઘટે તો શ્રીમદ રાજચંદ્ર કોઈ સંપ્રદાયના સ્થાપક નથી, વિતરાગ માર્ગે ચાલેલા એક આત્માની સિદ્ધિ છે. અથવા તો કહું તો શ્રીમદ રાજચંદ્ર એ આત્મસિદ્ધિનો માર્ગ છે. અનુયાયી તરીકેની આપણી એ ફરજ છે, આપણે જાગૃત રહેવું જોઈએ કે આ સાંપ્રદાયિકતામાં જો આપણે અટકી ગયા તો એ આ મહાપુરુષની મોટી આશાતના અવિનય અભક્તિ છે. આવા આત્મસ્થ પુરુષનું અવલંબન લઈ જો આપણે આત્મસ્થ થઈએ અને આત્માની સિદ્ધિ પ્રાપ્ત કરીએ, એ જ એમના પ્રત્યેની આપની સાચી ભક્તિ છે. આવા પુરુષની પ્રાપ્તિ બહુ બહુ દુર્લભ છે. આવા મહાપુરુષની પ્રાપ્તિ બહુ દુર્લભ છે. એ વ્યક્તિને મેં કીધું ઈશ્વર બહુ થાકી ગયો હતો, જગતની રચના કરીને બહુ થાકી ગયો અને થોડો રેસ્ટની જરૂર હતી, રિટ્રીટ પર જવું હતું ઈશ્વરને. પણ હવે આ બધાનું કલ્યાણનું આખો ભાર ઈશ્વર ઉપર, જગતના જીવોના કલ્યાણનો ભાર ઈશ્વર ઉપર, તો કે કઈ રીતે વેકેશન લઉં, કઈ રીતે હિમાલય જઈને રિટ્રીટ પર જવું હતું ઈશ્વરને, પણ કે કઈ રીતે કરું, આટલું બધું કામ છે. હી ક્રિએટેડ શ્રીમદ રાજચંદ્ર. પછી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બધા જ વેકેશન પર નીકળી ગયા. તે 150 વર્ષથી વેકેશન પર જ છે. હવે આ મહાપુરુષ જગતનું કલ્યાણ કરશે. કેટલા જપ કર્યા, કેટલા તપ કર્યા, કેટલી તીર્થયાત્રાઓ કરી, કેટલી બધી શુભ ક્રિયાઓ કરી, એના થકી જે પુણ્યનો થોક વધ્યો ત્યારે આવા મહાપુરુષનો સત્સમાગમ પ્રાપ્ત થયો. નેમીજીને એક વખત હું કહેતો હતો કે હું કોણ છું એની શોધ કરવાની છે. જ્યારે દીક્ષા ગ્રહણ કરી ત્યારે હું કોણ છું એ મેં કીધું એની પહેલા ખાલી આટલો ભાવ નક્કી કરજો, હું કોનો થઈ ગયો છું. આ મહાપુરુષનું શરણ મને મળ્યું, શિષ્ય તરીકે મને સ્વીકાર્યો, હું કોનો છું એટલામાં જ કામ થઈ જશે. અરે આવા મહાપુરુષ મળે ને, એમના પ્રત્યે ભક્તિ જાગે ને, એ ભક્તને પછી મુક્તિની પણ ચિંતા નથી હોતી. આજે સવારે બાપુએ પણ કીધું, અરે આવા મહાપુરુષના શરણાગત તો મોક્ષને ખિસ્સામાં લઈને ફરે છે. હું તો મારી વાત કરું,
મોક્ષ તો ખિસ્સામાં છે, વટાવતો નથી, કારણ કે મારે હજી ખૂબ ભક્તિ કરવી છે. એકવાર વટાવી લઈશ ને તો હજી ભક્તિ કરવા નહીં મળે મને. હજારો લોકો માર્ગ દેખાડે, પણ એક સદગુરુ જ આપને પહોંચાડે. આત્મ સાક્ષાત્કારનો ડ્રીમ મેં આગળ પણ કહ્યું, He gives us this dream and He fulfills this dream too. અરે કોયલનો અવાજ સાંભળ્યા પછી બીજો અવાજ ક્યાંથી ગમે? ને આવા મહાપુરુષની ભક્તિ જાગે પછી સંસારની માયિક વાસનાઓ કઈ રીતે નડી શકે? આવા મહાપુરુષનો સત્સમાગમ સેવી. અરે કોઈક જુગારીનો પણ, આપણે જુગારીની બાજુમાં આપણે બેઠા હોય તો 10-15 મિનિટ પછી આપને પણ એક દાવ લગાવવાનું મન થઈ જાય. આવા મહાપુરુષનો સત્સમાગમ સેવીએ પછી સંસાર વધારવાની કોઈ ચેષ્ટામાં રસ પડે નહીં. એવી બારી છે શ્રીમદ રાજચંદ્ર કે ત્યાંથી અનંત આકાશ દેખાશે. પહેલા તો મંઝિલ દેખાતી જ નહોતી. આ મહાપુરુષના શરણે આવ્યા એટલે એ મંઝિલ દેખાય છે પણ બહુ દૂર. અને જ્યારે એમના પ્રત્યે શુદ્ધ ભક્તિ જાગે તો જાણે જલધાર નિકટ છે, મારી મંઝિલ બહુ નિકટ છે, સરળ છે, સુગમ છે અને એમની કૃપાથી અવશ્ય પ્રાપ્ત થશે એવો એક અહેસાસ ઉત્પન્ન થાય છે. આ અવસર છે, આ અવસર છે આપના સર્વ સ્વપ્ન સાકાર કરવાના. અને સર્વ સ્વપ્ન એટલે એક જ અપરોક્ષ અનુભૂતિ. આ સ્વપ્ન સાકાર કરવાનો આ અવસર છે. ચૂકી ન જઈએ, પુરુષાર્થમાં મંદતા ન આવે, પ્રમાદમાં જીવન વ્યતીત ન થઈ જાય, એનું આપણે ધ્યાન રાખવાનું. નહીં તો આ દુર્લભ મનુષ્ય ભવ પછી દુર્લભ નહીં ગણાય, પછી માત્ર પંચભૂતોનો સંઘાત માત્ર ગણાશે. આવા મહાપુરુષની ભક્તિ, પરમ ભક્તિ સતત અહોભાવમાં સ્થિર રહી ત્રણેય યોગ એકત્વથી આજ્ઞાધીનપણું એ જ સાચી ભક્તિ છે. આવા મહાપુરુષનો જન્મ કર્મના કારણે નહીં એમ સવારના કહેવામાં આવ્યું, કરુણાના કારણે જન્મ ધારણ કર્યો છે. હું તો કહું છું, he was born for me. He was born for me. He took birth for me. મારા કલ્યાણ માટે. And now we all have to become his posters. આપણે જોઈને કોઈ પણ શ્રીમદ રાજચંદ્રનું પુસ્તકો નહીં વાંચે, આપણે જોઈને શ્રીમદ રાજચંદ્ર કેવા હશે એવો અભિપ્રાય બાંધશે. એટલે ભજનો કરવા તો બહુ સહેલું છે, પણ આખું જીવન તમારું ભજન બનવું જોઈએ. આખું જીવન ગુણગાન કરતું હોય એવું બનવું જોઈએ. એક જગ્યાએ અમે અમેરિકામાં હતા તો કે રાકેશભાઈ તમે તો અજોડ છો, અજોડ છો. અને મારું મોઢું પડી ગયું. બાજુમાં એક ભાઈ હતા, મેં કીધું આવું આ ભાઈ કેમ બોલે છે? હું તો પ્રભુ સાથે જોડાયેલો છું, જોડ બોલવું જોઈએ, અજોડ કેમ બોલે છે? બસ આ મહાપુરુષની પરમ ભક્તિ અને વિતરાગ પુરુષના મૂળ ધર્મનું સેવન આ જ આપણા જીવનનો લક્ષ્ય હોવો જોઈએ. અંતે એટલું જ, બ્લેસિંગ કહો તો બ્લેસિંગ, પ્રભુને પ્રાર્થના કરું છું એમ માનો તો એમ કે સૌને પરમ કૃપાલુ દેવનું શરણ ફલીભૂત થાવ, ફલીભૂત થાવ, ફલીભૂત થાવ. ઓમ. ગુણાતીતોક્ષરં બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ જનો જાનન્નિદં સત્યમ મુચ્યતે ભવબંધનાત. દેહ છતાં જેની દશા વર્તે દેહાતીત, તે જ્ઞાનીના ચરણમાં હો વંદન અગણિત. હિન્દુ ધર્મની અંદર આઠમા અવતાર ઋષભદેવજી, અને જેને આપણે આદિનાથ કહીએ છીએ 24 તીર્થંકરોમાં, એ આદિનાથના મોટા પુત્ર ભરત, બીજા બાહુબલી
અને નવયોગીશ્વરો અને બીજા 100 પુત્રો એ એમણે બધાને એકત્રિત કર્યા અને બધાને કહ્યું કે પિતા ન સસ્યાત યહ મોચયે ન સમુપેત મૃત્યુમ. જો પોતાના પુત્રોને મૃત્યુના ભય થકી ન મુકાવે તો એ પિતા થવા લાયક નથી. હું તમારો પિતા છું, એટલે મારી ફરજ છે કે તમને મારે કંઈક હવે છેલ્લો ઉપદેશ આપવો. મારે હવે અહીંથી ત્યાગાશ્રમમાં જવું છે. અને એ સમયની અંદર એમને કહે છે કે નાયમ દેહો દેહભાજામ નૃલોકે કષ્ટાન કામાન નરહતે વિડભુજામે તપો દિવ્યમ પુત્રકાયેન સત્વમ શુદ્ધ્યસ્માત બ્રહ્મ સૌખ્યમ ત્વનંતમ. હે પુત્રો, આ જે મનુષ્ય દેહ મળેલો છે એ એક અદ્ભુત મનુષ્ય દેહ છે. અને એ દેહે કરીને ખાઈ પીને મજા કરવી એ તો જેમ ગધેડા કૂતરા બલાડા ભૂંડડા બધા કરે જ છે. આપણે એના માટે આવ્યા નથી. આ દેહે કરીને તપ કરો અને આ તપથી આપણે આગળ વધવાનું છે બ્રહ્માનંદ સુધી. હવે આટલી વાત કરીને અટક્યા નથી. આટલી વાત કર્યા પછી આદિનાથજીએ બહુ સુંદર પોતાના પુત્રોને વાત કરી ગઈ. જુઓ, કેવળ તપની વાત નથી, એ તો જરૂરી છે શરૂઆતમાં, પરંતુ કહ્યું કે મહત સેવામ દ્વારમાહુ વિમુક્તે સમો દ્વારમ યોષિતા સંગી સંગમ. કે મોટા પુરુષની જે સેવા છે ને એ મુક્તિનો દરવાજો છે. અને આ પ્રમાણે તમો દ્વારમ નરકનું દ્વાર છે એ આ બધા સ્ત્રી આસક્ત એટલે વિષયાસક્ત શબ્દ વાપરીએ એ બધું છે. અને આ વાત એમણે કરી. હવે આપણે જોઈએ કે આ એક અદ્ભુત વાત એમણે વાત કરી. એના પછી હજારો વર્ષો થયા. એ હજારો વર્ષો પછી યાદ રાખજો હો, આ આદિનાથ પછી હજારો વર્ષો થયા. ત્યાર પછી કે સદગુરુની વાત મહત સેવામ એટલે મોટા પુરુષની સેવા કરવી એ મુક્તિનો દરવાજો. મુક્તિ માટે તો આ જ છે. એ જો કોઈએ એક જ વ્યક્તિએ કરી હોય તો એ શ્રીમદ રાજચંદ્રજીએ એ વાત આપણી સામે મૂકી કે પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં પરોક્ષ જીન ઉપકાર એવો લક્ષ્ય થયા વિના ઉગે ન આત્મવિચાર. ગમે એટલા ફાંફા મારો પરંતુ આત્મવિચાર ઉગવાનો નથી. ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે આકાશને 100 વર્ષ સુધી ચાટો જીભે કરીને ખાટો સ્વાદ આવે નહીં. એમ ગમે એટલા પ્રયત્નથી આત્મજ્ઞાન કોઈ દિવસે મળવાનું નથી. એના માટે તો વેદોએ કહ્યું સદગુરુમ એવા વિગચ્છેત, એને સદગુરુ પાસે જ જવું જોઈએ. હવે આ જ આદિનાથના પુત્ર જે ભરતજી એ તપ કરવા ગયા અને તપમાં પેલી મૃગલી સાથે એમને હેત થઈ ગયું. એક મૃગ કે વાસ્તે ભરત ધર્યા તીન દેહ તુલસી ઉનકે કા ગતિ ગાતો જાકો ઘટઘટ મેં હે ને. એક પેલાના માટે 3 જન્મ ધારણ કરવા પડ્યા. અનુભવના અંતે એમણે રહુગણ રાજાને કહ્યું કે તું નીકળ્યો છું ભગવાન ભજવા, પણ સાંભળ ભાઈ, હું એ નીકળેલો તપ કર્યા બહુ મેં, પરંતુ રહુગણ એતત તપસા ન યાતી ન છંદસા નૈવ જલાગ્નિ સુંદરે વિના મહત્પાદ રજોભિષેકમ. તું તપ કરે, વ્રત કરે, યમ કરે, દાન કરે, પછી વેદોનું અધ્યયન કરે, બધું કરે, પણ જ્યાં સુધી મોટા પુરુષ એટલે સદગુરુના ચરણમાં મન સોંપ્યું નથી ત્યાં સુધી કંઈ પત્તો પડવાનો નથી. એટલા માટે એમણે કહ્યું કે આત્મભ્રાંતિ સમરોગ નહીં અને સદગુરુ વૈદ્ય સુજાણ. આત્મભ્રાંતિથી કોઈ મોટો રોગ નથી. 2 આત્મા એક થઈ ગયા છે. એટલે એમાંથી આપણે બચવા માટે સદગુરુ વૈદ્ય સુજાણ એની પાસે જવું જોઈએ. આ બધાને ખ્યાલ આવી જતો હશે, હું આત્મસિદ્ધિ શાસ્ત્રમાંથી બોલું છું. તો આ પ્રમાણે એવી રીતે આપણે પ્રગટ ગુરુ આપણને જોઈએ કે પ્રગટ અગ્નિથી બને રસોઈ તો નવી અંધકાર જાય પ્રગટ થાય જો રવિ. તો આપણને અજ્ઞાન રૂપે અંધારું ટાળવા માટે એ ગુરુ જોઈએ ને જોઈએ. હવે આપણે જોઈએ કે એના લક્ષણો કેવા, એ પણ બહુ જરૂરી છે. બાકી તો ગુરુ મળ્યા ગોકળીનાથ, ગરડા બળદના ઘાલીનાથ, ધન હરે પણ ધોખો ન હરે એવો ગુરુ આપણું શું કલ્યાણ કરે. એટલા માટે ગુરુ કેવા હોવા જોઈએ એ પણ બહુ જરૂરી છે. તો એ જ વાત આગળ કહે છે શ્રીમદજી કે સકલ જગત તે એઠવત કાં તો સ્વપ્ન સમાન
તે સાચી જ્ઞાની દશા, બાકી વાચા જ્ઞાન. હવે સકલ જગતને એંઠવાડ જેવું સમજે અને કાં તો સ્વપ્ન સમાન સમજે, એ સાચી જ્ઞાની દશા. બાકી તો ગમે એવી ફ્લાવરી લેંગ્વેજ બોલતા હોય, ગમે એટલા સરસ મજાની વાતો, બધી વાતો કરતા હોય પુષ્પિત વાણીથી, પરંતુ એ બધું શું કહે છે? વર્બલ નોલેજ કહે છે એને અંગ્રેજીમાં. એટલે ખાલી વાચ્યાર્થ છે, એમાં લક્ષાર્થ કોઈ સિદ્ધ થતો નથી એવાથી. તે એવા ગુરુ આપણે જોઈએ, જ્યાં મળે ત્યાં. એમણે પોતે બહુ ઓપન કહે છે ને, ઓપન બતાવ્યું છે આત્મસિદ્ધિની અંદર. તને જ્યાં મળે ને તો નિજ છોડી નિજ દઈ પક્ષ, એ બધું જેવું આગળનું છોડીએ અને ગુરુને તો વળગી જજે, એવી વાત એમણે બહુ સ્પષ્ટપણે શ્રીમદજીએ આપણને સમજાવેલી છે. એટલે એ દૃષ્ટિથી આપણે જોઈએ કે અમે જેના માટે રાકેશજીને ખૂબ જ પ્રેમ છે, પ્રમુખ સ્વામી મહારાજ સાથે વર્ષોથી જોઈએ છીએ કે ખરેખર જગતે મેં એક વખતે સ્વામીને કોઈ અમેરિકામાં પૂછ્યું કે અમેરિકામાં કેવું સુખ લાવે છે, તો સ્વામી કે પાયખાનામાં ઊંધા માથે પડ્યા હોઈએ ને એના જેવું છે આમાં. એટલે ટૂંકમાં સકલ જગત તે એંટસમ. ભલે દેશ વિદેશમાં ફરે, પ્રમુખ સ્વામી ઘણી વખત કહે કે દેશ વિદેશમાં ફરીએ પણ મન તો ભગવાનના ચરણારવિંદમાં જ રાખીએ. આ બહુ ઊંચી કક્ષાની વાત છે, એ આ સદગુરુઓમાં આપણને જાણવા મળે છે. એટલે એ દૃષ્ટિથી આ વાત આવી. પછી એક વાત હમણાં જ હું બોલ્યો એ કે દેહ છતાં જેની દશા, વર્તે દેહાતીત, તે જ્ઞાનીના ચરણમાં હો વંદન અગણિત. દેહ તો હોય પણ દશા દેહાતીત હોય. જેમ એમણે જ કહ્યું, જેમ અસીને જ્ઞાન, આ આત્મસિદ્ધિ, અસીને માન જ્ઞાન જ્ઞાન એટલે જેમ તલવાર અને જ્ઞાન જેમ નોખા ખખડે ને, એવી રીતે દેહના આત્મા જેનો નોખો ખખડતો હોય ને, એ વાત બહુ જુદી હોય છે. એક વખત મને યાદ છે કે પ્રમુખ સ્વામી મહારાજ બોચાસણમાં હતા અને કોઈક અજ્ઞાની જીવ ખૂબ બોલી ગયો અને એમ આપણને આમ ન ગમે એવું બધું ઘણું બોલ્યો એમના માટે હાજરીમાં. હું હતો બાજુમાં અને મને કંઈ થયું કે આપણે બે શબ્દ કહીએ કંઈક, પણ મને સ્વામી હાથ દબાવી દીધો બોલવાનું નહીં. એટલે સમજી ગયો હું બોલ્યો નહીં. પછી હું એમને મૂકવા ગયો, સ્વામીનો સુવાનો ટાઈમ હતો બપોરનો, અને એ વખતે હું એને બાણે મૂકીને આવ્યો તો સ્વામી તો ઘસઘસાટ ઊંઘતા હતા. મારી ઊંઘ લેવા દેવા વગરની ગઈ. મેં કહું ગાળો તો આને બોલી ગયો ને મારી બપોર બગાડી 2 કલાક. સ્વામી જાગ્યા. મેં કહું સ્વામી પેલો આટલું બોલી ગયો અને તમે કશું આમ કે ઊંઘી ગયા ઘસઘસાટ. સ્વામી આ એક શબ્દ બોલ્યા ને, એ શ્રીમદનો પ્રશ્ન, શ્રીમદજીનો આ જે અસીને જ્ઞાન કે દેહ બોલી ગયો તો દેહને બોલી ગયો છે, આત્માને ક્યાં કશું અડે છે. હવે એ ટાઈમે જુદું પાડવું ને એ બહુ અઘરું છે. એ ટાઈમે જુદું પાડવું. 1974માં અમે નૈરોબી ગયા અને કોણ જાણે એવી રાજકીય ગડબડ થઈ કે એના એરોપ્લેનમાંથી પાછા આવવાનું ગોઠવાયું મારું, એના જ એરોપ્લેનમાં. અને સ્વામી પહેલી વખત ગુરુપદ પછી જતા હતા. અમારા મોઢા તો લોટમાંથી કોથળીમાં લોટ કાઢી નાખ્યો અને ઢીઢા ઢપ થઈ ગયેલા. અને સ્વામીને એટલો જ આનંદ મોઢા ઉપર, કંઈ ફરક નહીં. અને 64 દિવસ પછી ફરી પાછું જવાનું થયું. અને એ વખતે જોમો કેન્યાટા, પ્રેસિડેન્ટ ઓફ કેન્યા, એને એના સ્ટેટ હાઉસમાં સ્વામીની પધરામણી કરી. સ્વામી કંઈ ગડબડ થઈ મને માફ કરજો, તમારા માટે હંમેશા દરવાજા ખુલ્લા છે. તો પણ મોઢા ઉપર ફરક નહીં. જેમ રામને વનવાસ આપ્યો ત્યારે રાજ્યાભિષેક માટે બોલાવ્યા ત્યારે કોકે ચિત્ર દોર્યું છે કાલ્પનિક, પછી તરત જ પછી વનમાં જવાની આજ્ઞા થઈ, ત્યાં કાલ્પનિક ચિત્ર યાદ રાખજો. અને એમાં લખ્યા છે ન મયા લક્ષિત સ્વલ્પોપી આકાર વિભ્રમ. 2 ચિત્રમાં એક લીટીનો પણ ફરક હતો નહીં. આપણે તો અહીંયા આગળ બેઠા છો ને ભાઈ, તમે આગળ અને કોઈ બી વ્યવસ્થામાં માન આપવા જરા પાછલી સીટમાં બેસો. વગર પ્લાસ્ટિક સર્જી રહે એ મોડું બદલાઈ જાય આખું નાખવું. પહેલાંથી કહેવું જોઈએ ને, તો કઈ રીત છે. તો આ પ્રમાણે આપણી દેશ તથા દશા આવી હોય છે. આ દશા આપણી દુર્દશા જો ને આગળ શબ્દ વાપરીએ તો, ત્યારે આ બધાની જુદી જ દશા હોય છે. સદગુરુઓની દશા ભલે કોઈ પણ જુદા જુદા પરિપ્રેક્ષામાં હોય, પરંતુ એ બધા એક જ આ પ્રમાણે નદીનું પાણી પીધેલા છે, પ્રેમ ગંગાનું, આધ્યાત્મ ગંગાનું, એમાં કોઈ ફરક પડતો નથી. તો હવે જોઈએ કે આવી પ્રકારે હવે બીજું કે આપણે બધા દોષો ટાળવા માટે ગુરુ પાસે આવ્યા છીએ, પણ યાદ રાખો બહુ અઘરું છે. દોષો ટાળવા સહેલા નથી. વિશ્વામિત્રને મેનકા આવી ગઈ આડી. હવે શંકર ભગવાનને પણ આ પ્રમાણે મોહિની આવી ગઈ. કોઈ તમે જુઓ નારદજીને પણ વિશ્વ મોહિની આવી ગઈ. આવા બધા ઘણા પાત્રો સામે આવ્યા. દુર્વાસાને ક્રોધ આડો આવી ગયો, કોઈકને લોભ આડો આવી ગયો, કોઈને માન આગળ આડું આવી ગયું,
અને ભગવાનના માર્ગથી પડી ગયા છે અથવા પહોંચી શક્યા નથી, આ દોષો એને રોકે છે. હવે એને જીતવા માટે શું કરવું? ગુરુ તો મળ્યા. હવે એ ગુરુ મળ્યા પછી એનો ઉપયોગ આગળ સમજાવવું એ પહેલાં કે આ એમના કૃપાથી કેવું થાય છે તો આગળ સાંભળો કે માનાદિ શત્રુ મહાન નિજ છંદે ન મરાય, જાતા સદગુરુ શરણમાં અલ્પ પ્રયાસે જાય. આ માન વગેરે શત્રુ છે ને ભાઈ, પોતાની મેળે પ્રયત્ન કરીએ ને તો કોઈ દિવસ ટળે એવા નથી. મેં દાખલા આપ્યા ને, પરાશર, સૌભરી, ચમચવન, આ બધાએ પ્રયત્નો જ કરેલા છે, સિન્સિયર પ્રયત્ન કર્યા છે. અરે 60,000 વર્ષ આ તપ કર્યા છે કે 28 આંબેલ ક્યાં રહી અને બાપનું કહેવાય. 60,000 વર્ષ એક ધારા મરી જાય એટલે એક ધારા નોન સ્ટોપ, તો એ મળું જીતાયા નહીં. કેટલું અઘરું પડે. એટલા માટે આપણો સ્વચ્છંદ રોકવો હોય તો એ રોકાયો નથી. એટલા માટે કહ્યું કે પ્રત્યક્ષ સદગુરુ યોગથી સ્વચ્છંદ તો રોકાય, અન્ય ઉપાય કર્યા થકી પ્રાય બમણો થાય. જો બીજા કરો તો રિએક્શન આવે. ભગવાનના ગુરુને છોડીને પોતાની મેળે મનમત્ત થઈ કોટી સાધન કરે, ગુરુગમ વીણ ઉપાય કાચો. એ બધા ઉપાય કાચા છે. જેમ કહ્યું કે જોને ઈંડા પીગલાની ખબર જડે, કરી આગ્રહ તેની કેડે પડે, તેના ચિત્તને બમણો ફેર ચડે. પોતાની મેળે યોગ સાધનમાં વળગી પડ્યો, બીજું ત્રીજું આ તે, પરંતુ નહીં પત્તો પડે. એના માટે તો ગુરુ જોઈશે ને જોઈશે. એને મન સોંપવું પડે તો આ થાય. જેમ આપણે ભણતા કેમિસ્ટ્રીમાં કે જ્યારે ઓક્સિજન બનાવવાનો હોય ત્યારે પરમનન્ટ પોટેશિયમ પરમેંગનાન નાખીએ તો પછી એ જલ્દી થઈ જાય ને ઉદ્દીપક કહે છે ગુજરાતીમાં, અંગ્રેજીમાં કેટેલાઇઝર કહે છે કે એ આવે ને તો જલ્દી થાય. એવી રીતે આ બધા દોષો ટાળવાના ખરા ભાઈ, પણ સદગુરુની કૃપા વગર કોઈ દિવસે ટળે નહીં, પ્રાય બમણા થાય. એટલે કહ્યું કે ષડંગાદિ વેદો મુખે શાસ્ત્ર વિદ્યા કવિત્વાદિ ગદ્યમ સુપદ્યમ કરોતિ, ગુરોરંગ્રી પદ્મે મનશ્ચેન્ન લગ્નમ તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ. શંકરાચાર્ય 4 વખત કહે છે કે ગમે એટલું ભણો કરો, બધું કરો, પણ ગુરુના ચરણમાં મન નહીં સોંપો તો કંઈ નહીં પત્તો પડે. એટલા માટે આ વાત બહુ સમજવી. એક વખત પ્રમુખ સ્વામી મહારાજે બોચાસણમાં અમારા સંતો અક્ષરધામ બનાવવાનું હતું, હોય તેની ટેકનોલોજી જોવા માટે વિશ્વ પરિભ્રમણમાં ગયેલા અને પછી પાછા આવ્યા ત્યારે સ્વામીએ કહ્યું ભલે તમારી વાતો સાંભળી, પણ અમારી ટેકનોલોજી આટલી જ છે કે દેહથી આત્મા જુદો છે. ઓછારે દેહથી આત્મા જુદો છે, અમારી ટેકનોલોજી છે. આજે શ્રીમદજીએ કહ્યું એની જ, બીજું કંઈ નવું નથી. એ જ વાત એમણે કહી. અને ટેકનોલોજીનો આપણે બધા આજે તો બેઠેલા જાણીએ છીએ કે આ કમ્પ્યુટરથી કેવા કામ થઈ જાય છે. આમ આંગળી અડાવડો અને બધું કેટલું બધું કામ થઈ જાય, ત્યારે વર્ણન નથી કરું. તો ટેકનોલોજીથી મહા મોટા ભારે કાર્યો એકદમ સરળતાથી થઈ જાય. એમ જો ગુરુનો આપણે યોગ હોય તો કામાદિક જીતવામાં જરાય ફરક પડે નહીં. અમારા યોગી બાપા, એ યોગી બાપા પાસે ગિરનારમાં અમે એ વખત જૈન ઉપાસનામાં એક સભા હતી અને એ વખતે ગિરનારની તળાટીમાં, અને એ વખતે ગિરનારમાંથી એક સત્યાનંદ કરીને સંત આવેલા અને ભણેલા ગણેલા બધા બહુ હતા અને બધું ગિરનારમાં ભગવાન ભજવા નીકળેલા. પણ કામ એમને હેરાન કરતો હતો, જે બધાને આપણને કરે છે કે એ કામ છે ને, જેને કહે છે ને સેક્સ્યુઅલ ઇન્સ્ટિંક્ટ, એનાથી બહુ દુઃખિત હતા. એટલે પછી સ્વામી પાસે નિષ્કપટ થયા, રડ્યા. અમે હતા હાજર અને 1968ની વાત છે. અને પછી સ્વામી જે થાપો આપતા, એમની સ્પેશિયાલિટી હતી કે જાઓ તમે નિષ્કપટ થયા છો ને, ભગવાન બધું તમારું કરી નાખશે. સીધું ઊભી પૂંછડીએ કામ ભાગી ગયો, આનંદ થઈ ગયા. બીજા પ્રમુખ પાસે, સ્વામી પાસે એક કાશ્મીરી સંત આવેલા, MA થયેલા, સારા ઘરના, અંગ્રેજી ને હિન્દી બોલે. મારી પછી જેવું મને કે તમે બેસજો ને સ્વામી પાસે મારે વાત કરવી. એણે પણ રડતા હૃદયે અને આંખમાં આંસુ સાથે આ પોતાની વીતી કહી. આટલું બધું કર્યા પછી પણ પાછા જવાનું મન થાય છે, અરે શું કરવું. અને નિષ્કપટ થયા, સ્વામી જે આશીર્વાદ આપ્યો એનું પણ જતું રહ્યું. એટલે કહે છે ને અલ્પ પ્રયાસે જાય, આ ગુરુ આવે. હવે ગુરુમાં કરવું શું તો યાદ રાખજો, ગુરુની અંદર દૃઢ પ્રીતિ. શ્રીમદજીનો આ સિદ્ધાંત છે કે ગુરુમાં દ્રઢ પ્રીતિ કરવાની. એ દ્રઢ પ્રીતિથી શું થાય? ભગવાનની શરણાગતિ આપણને કરાવે ગુરુ. ભગવાનની આપણામાં આત્મભાવ સ્થિર કરે, બ્રહ્મ ભાવ લાવે, ભગવાન ભેટાડી આપે. એટલું કામ ગુરુ આપણને કરે છે. દ્રઢ પ્રીતિ એની અંદર આપણે કરવાની. હવે આ દ્રઢ પ્રીતિ થઈ ગઈ એટલે ઘણું બધું કામ થાય. હવે આગળ જોઈશું તો આપણે જોઈએ કે આપણે આવા ગુરુ મળ્યા, દ્રઢ પ્રીતિને એવું બધું આપણે કર્યું
હવે એના પ્રસંગો જોઈએ તો ખબર પડે. તો આપણે શ્રીમદજીના પ્રસંગો પણ જોઈશું કે પ્રસંગોમાંથી આપણને એમનું વ્યક્તિત્વ નિખરી ઉઠે છે. એમનો ધંધો કરતા, એ ધંધામાં હીરાનો ધંધો કરતા, બધા જાણો છો, મોતીનો ધંધો કરતા મુંબઈની અંદર. અને એક વખત એક આરબના જે કંઈક મોતી હતા અને એ પ્રમાણે લીધા અને પછી એવું એના ઉપરથી ફરમાન આવ્યું કે એના વધારે ભાવે વેચવાના છે, પાછા આપી દીધા. બહુ અઘરું કહેવાય. એક વેપારીએ હીરાનો સોદો કર્યો, કરાર થઈ ગયો અને ભાવ વધી ગયા અને એને લઈને આપવાના તો પેલો તો નીચો વહી જાય એવું થયું, રડમસ થઈ ગયો. અને એ વખતે જે કહ્યું ને એ જરા સાંભળજો. એ વખતે શ્રીમદજી એમને બોલાવ્યો, પેલો કાગળ એની સામે ફાડતા બોલ્યા કે ભાઈ, રાયચંદ છે ને દૂધ પીવે છે, લોહી પીતો નથી. બધા વેપારીઓ સાંભળી લેજો, રાયચંદ દૂધ પીવે છે પણ લોહી પીતો નથી. જીવનમાં દ્રઢ કરજો. તો આ ઉપરથી આપણને ખ્યાલ આવે કે આગે ધંધા પીછે ધંધા, ધંધામાં હી ધંધા, ધંધામાં હી ધ્યાન લગાવે સૌ સાહેબ કા બંદા. રાયચંદ ધંધો કરતા પરંતુ એના ધંધામાં ધ્યાન નહોતું, એનું ધ્યાન હતું ભગવાનમાં. એટલે એ બહુ જુદી વસ્તુ છે. ધંધામાં ધ્યાન લગાવવું એ તો અતિ કઠણમાં કઠણ કલમ છે. તે મય બની જવાય. જેટલી અનિતિ થતી હોય એટલી બધી થાય એની અંદર, એમાં કશું ઠેકાણું ના રહે. પણ એમની વાત જુદી હતી. બીજી વાત જુઓ કે શતાવધાની હતા અને એ વખતે જ્યારે પ્રયોગો બધા મુંબઈમાં થયા, એક અંગ્રેજે પણ આ બધું જોયું અને કહ્યું તમે લંડન આવો અને આપણે પ્રોગ્રામ કરીએ. તરત જાગૃત થઈ ગયા, મારે આમાં પડવું નથી, ના પાડી દીધી. અને પ્રશંસાથી પર અને પ્રસિદ્ધિથી પણ પર રહેવું ને એ બહુ જૂનામાં જુદી વાત છે. શ્રીમદજીના જીવનમાં આપણે જોવા મળ્યું. અને તમે જુઓ કે હું સાથે પ્રમુખ સ્વામીની પણ વાત કરું તો પ્રમુખ સ્વામી મહારાજ એમના નોબેલ પ્રાઇઝની વાત શરૂ થઈ. સ્વામી કે વાત જ કાઢશો નહીં ભૂલમાં પણ. મને મારા ગુરુ શાસ્ત્રીમાન યોગી બા 2 ગુરુ મળ્યા, હવે હું મારે નોબેલવાળો આપવાનો છે, મને નવું નથી જોઈતું. આ બધું પ્રસિદ્ધિથી પર રહેવું બહુ અઘરું. તમે જુઓ કે પ્રમુખ સ્વામીની સુવર્ણતોલા લંડનમાં થયેલી અને એ સમયની અંદર અમે બધા હતા અને એ સમયમાં એ વખતે 20,000 માણસો, બધા મિનિસ્ટરો, મહાત્માઓને બધું હતું. વરસાદ બધે વરસે, ત્યાંના વરસે, એવું બધું ઘણું બધું ત્યાં વિશેષતાઓ બધી થયેલી અને આપણને આનંદ થઈ જાય. પણ જેવી સુવર્ણતોલા પૂરી થઈ ને ભાઈ, તો સ્વામી મોટરમાં બેસીને ઉતારી જતા પત્રો વાંચવા માંડી પડે, ઇન્ડિયાથી આવેલા બધા ગરીબોના બીજા ત્રીજા. વાતે ના કાઢી કે આવું થયું કેટલું. આપણે તો ખાલી એક સિનેમા જોઈને તો અઠવાડિયાનો કેફ ઉતરે નહીં. અને બીજી તો વાત બાજુમાં, આ સુવર્ણતુલા સ્વામીની થયેલી, અમારી નહોતી થઈ, યાદ રાખજો. અને અમે તો ખાલી ઉપસ્થિત રહ્યા ને એનો કેપ છે કે આપણે હાજર હતા. અને જેની થઈ એને કશું નહીં મળવું. આ નવે જેવું છે ને, આ સમજવા જેવું છે. તો આ વાત જ આખી જુદી છે. આ વાત આખી જુદી છે. તો શ્રીમદજીના જીવનમાં કોઈ પ્રસિદ્ધિની આકાંક્ષાની, કોઈ પ્રશંસાની આકાંક્ષાની. આટલા બધા લોકો પ્રશંસા કરતા હોય, સન્માન, આંખનો ફરક પડે નહીં. એ તો જુઓ કેવા બેઠા છે, જુઓ ને પાછળ આ મંતદ્રષ્ટિ કરીને બેઠા છે. એ વાત જ આખી ભાઈ જુદી છે. તો આ પ્રમાણે એમનું આવું એક દિવ્ય ભવ્ય આ જીવન આપણે જોયેલું છે, સાંભળેલું છે. એની સાથે તમે જુઓ કે એમણે ગાંધીજીને જે અદ્ભુત આ એક ઉપદેશ આપી દીધો, આપણે બધાએ જાણીએ છીએ કે એ ધર્માંતરની અવઢવમાં હતા. અને એ સમયની અંદર એમના એક ટોલ્સ્ટોય પણ એમના એક મિત્ર હતા, એમને પણ પત્ર લખેલો. એમણે પણ કહ્યું કે ગો બેક ટુ યોર રિલિજન, દેર ઇઝ નથિંગ વિચ કેન નોટ બી સોલ્ડ થ્રુ રિલિજન. તો તારા ધર્મમાં પાછો વળ, ત્યાંથી તને સમાધાન મળશે. એવી વાત એમણે થોડી લખેલી. પણ વિશેષ કરીને એને બરોબર ઘૂંટાયું હોય તો શ્રીમદ રાજચંદ્રજીએ ગાંધીજીનો. ને તો તે આ પ્રમાણે એ કંઈક માઇકલ બની જાત હો મહાત્મામાંથી. પણ આ પ્રમાણે એમણે છે ને એ વાત બરાબર જીવનમાં દ્રઢ કરી કે ધર્માંતરની કોઈ જરૂર નથી. બીજું યાદ રાખજો, હિન્દુ ધર્મની અસ્મિતા એનામાં પ્રગટાવી દીધી ગાંધીજીમાં. એટલે આ પ્રમાણે પોતાના ધર્મની અસ્મિતા શૂન્ય થઈ જઈએ ને ત્યારે આ દશા ભાઈ થઈ જાય છે. પ્રમુખ સ્વામી મહારાજે યુનોની અંદર, વર્લ્ડ પીસ સમિટની અંદર આ જ વાત બધાને કરેલી કે દરેક ધર્મ એ સોનાની ખાણ જેવો છે. આપણે સ્પીસીસ છે એને સાચવવી છે, વેટલેન્ડ કે ગ્રીનલેન્ડ કરીને. તો જે ધર્મ પાસે કંઈ ને કંઈક સારું તો છે જ, એને મિટાવીને પોતાનો ધર્મ આપી દેવો એ કોઈ માનવતાનું કાર્ય નથી. એ વાત એમણે જાહેરમાં 1800 ધર્મગુરુમાં યુનોની જનરલ એસેમ્બલીમાં એ વખતે વાત કરેલી 2000ની સાલમાં. આ મોટા પુરુષની એક જ વાતો બધી આવતી હોય છે કે છે ને ગ્રેટ મે થિંગ્સ અલાઇક. એ બધી સરખી જ વાતો હોય છે એટલે થોડી રજૂ કરું છું. તો આ પ્રમાણે આ રીતે શ્રીમદજીનું જીવન તમે જુઓ, અણિશુદ્ધ આવું બધું રહેલું. 33 વર્ષ સુધી અતિ પવિત્ર જીવન જીવ્યા. અને એક વસ્તુ સમજવાની ગાંધીજીની અને એમના સંબંધની. ગાંધીજીની જે સત્યના પ્રયોગો એમનું પુસ્તક છે, એનો બીજો ભાગ
પ્રકરણ પહેલું પાનું 86 એ વાંચજો તમે. અને એમાં એમણે લખેલું છે કે આ ગાંધીજી એ વાત એવી કરતા કે જુઓ, શ્રીમદ સાથે હું બેઠેલો છું, શ્રીમદ સાથે એમને બહુ જ પ્રેમ હતો. અને એમણે કહ્યું કે એમને સ્વામિનારાયણ સંપ્રદાયના મુક્તાનંદ સ્વામીની ઉદ્ધવ ગીતામાં આવેલી એક કડી કંઠે તો હતી પણ હૃદયમાં અંકિત હતી. કઈ કડી? કે હસતા રમતા પ્રગટ હરી દેખું રે, મારું જીવ્યું સફળ ત્યારે લેખું રે, મુક્તાનંદનો નાથ વિહારી રે, ઓધા જીવન દોરી એ તો અમારી રે. એ ઉદ્ધવજીને ગોપીઓ કહે છે કે ઉદ્ધવજી તમે અહીં આવ્યા છો મથુરાથી, અમને સાંખ્યની યોગની જેવી તેવી વાતો કરવા, કૃષ્ણ બેઠા બેઠા તમને યાદ કરે છે, તમને સંભાળે. અરે છોડો બધી વાતો, અમારે તો એ હસતા રમતા પ્રગટ હરીને જોવા છે. અને એને જોઈશું તો જ અમારું આયુષ્ય લેખે લાખ્યું કહેવાશે. એ અમારી જીવન દોરી છે ઓધા. અને આ તો મુક્તાનંદોનો નાથ વિહારી. પિતા મૂળ વૈષ્ણવ હતા, માતા જૈન હતા. એ વૈષ્ણવના સંસ્કારોથી આ કડી એમના હૃદયમાં હતી. અને એમને તો આ જ વાત ખપતી હતી. જેમ કબીર કહે છે કે લોગ કહતે હૈ કાગજ કી લેખી, હમ કહતે હૈ નૈનન કી દેખી. આ શાસ્ત્રો વાંચીને કાઢનારા વાતો તો બહુ કથા કરનારા ઢગલા હોય છે, પણ જેનો સાક્ષાત્કારપૂર્વક વાત કરે ને એ જુદી. તો એમને તો એવા સાક્ષાત હરિનું દર્શન, હસતા રમતા હરિના દર્શનની અપેક્ષા એમના જીવનમાં રહેતી. તો આ એમની એક આ અંતરની આરજુ હતી. તમે જુઓ કે આ જે આપણા શ્રીમદજીના જીવનની અંદર કેવી કેવી વાતો આપણે બધી જોઈએ છીએ કે એમણે આ પ્રમાણે પ્રગટ હરિ માટે આ પ્રમાણેની વાતો આપણને સમજાવી. બીજું તમે જુઓ કે શ્રીમદજીના જીવનની અંદર એમણે બીજી વાત કરી કે એક વિચાર છે કે કર વિચાર તો પામતું. આ યાદ રાખજો, કર વિચાર તો પામતું. તું કરીશ કંઈક વિચાર તો કંઈક પામીશ. યાદ રાખીએ આપણે કે વિચારમાં એક અમોઘ શક્તિ રહે છે. વિચારથી ક્રાંતિ પણ થાય અને એનાથી શાંતિ પણ થાય, એનાથી સર્જન પણ થાય, વિસર્જન પણ થાય, ઉર્ધ્વગતિ થાય, અધોગતિ થાય. એટલે એ વૈચારિક સાધનાની અહીં આગળ વાત છે. કર વિચાર તો, પણ પોતાનો વિચાર યાદ રાખો એ કશો કામ આવવાનો નથી. પોતાના વિચારથી ઠેકાણું પડવાનું નથી. એટલા માટે એ વિચાર, એ ગુરુએ આપેલો વિચાર છે ને એ જ કામનો ભાઈ. હો, ગુરુએ આપેલો વિચાર, અને એ વિચાર પ્રમાણે જો જીવન થાય તો આપણામાં આત્મભાવ આવે, બ્રહ્મભાવ આવે, અને પરમાત્માનું જે હસતું રમતું હરિદર્શન છે ને એ પણ આપણે પામી શકીએ. જે શ્રીમદજીની અંતરની ખેવના હતી કે હસતું રમતું પ્રગટ હરિનું દર્શન એ છેલ્લી સ્થિતિ છે. યાદ રાખજો, આ ગાંધીજીની જીવન જે સત્યના પ્રયોગમાં આ લખેલી આ વાત છે. હવે આપણે વિચાર કરીએ કે આત્મસિદ્ધિની અંદર તમે જો બધી જગ્યાએ, ઘણી જગ્યાએ પ્રત્યક્ષ સદગુરુની વાતો આવ્યા કરે. હવે પ્રત્યક્ષ સદગુરુની વાતો આવે. હવે આપણે જોઈએ કે શ્રીમદજી તો 33 વર્ષે ધામમાં ચાલે ગયા. અને આ પ્રમાણે હવે શું પ્રશ્ન થઈને ઊભો રહી જાય કે ભાઈ એ પ્રત્યક્ષ સદગુરુ કરતા આ બધી સાધના નકામી થઈ જાય. તો ગુરજીફ એણે એક બહુ સરસ વાત કરી છે કે વ્યક્તિ જીવે છે સિદ્ધાંતોમાં. યાદ રાખજો, વ્યક્તિ જીવે છે સિદ્ધાંતોમાં. તો આજે એ શ્રીમદજીના સિદ્ધાંતો આ રાકેશજીની અંદર જીવંત છે. એટલા માટે આપણે કહી શકીએ કે રાકેશજી શ્રીમદજીનું સ્વરૂપ છે. અને એમાં આપણે દૃઢપ્રીતિ કરીએ તો આપણે એ સ્થિતિને પામીએ. બીજી વાત આદિનાથે બહુ સરસ કરેલી. આદિનાથે કહેલું કે હંસે ગુરવમયી ભક્ત્યાનુવૃત્ત્યા, કે ભગવાનમાં અને સંતમાં જે ભક્તિ કરવી કેવી રીતે અનુવૃત્તિ પ્રમાણે. અનુવૃત્તિ એટલે ગુરુનો રાજીપો આપણે મેળવવો હોય તો એની અનુવૃત્તિમાં રહેવું જોઈએ. અનુવૃત્તિ એટલે જેમ કહે, જેમ એની મરજી હોય એ પ્રમાણે જો આપણે જીવીએ ને તો જ આ સ્થિતિ પ્રાપ્ત થાય. બાકી ફાંફા મારવાથી કંઈ ઠેકાણું પડવાનું નથી. એટલે ભક્ત્યાનુવૃત્ત્યા, યોગી બાપાનું બહુ સૂત્ર હતું, ભક્ત્યાનુવૃત્ત્યા, ભક્ત્યા અનુવૃત્ત્યા, તૃતીયા એક વચન છે સંસ્કૃતમાં. તો આ પ્રમાણે અનુવૃત્તિ ભક્તિ. તો આ યોગીજી મહારાજનું હેતુવૃત્તિ પ્રમાણે પ્રમુખ સ્વામીએ જીવન ઢાળ્યું. આજે બ્રહ્મન સ્વામી બધા ઢાળી રહ્યા છે. તો એને લઈને આજે રાકેશજી તમે આગળ કહ્યું એ પ્રમાણે કે એમણે શ્રીમદજીના સિદ્ધાંતો જીવનમાં એવા ને એવા આ બધા ઉતારેલા છે. તો એને લઈને આ પ્રમાણે આજે આટલો બધા લોકો ભગવાન ભજી રહ્યા છે. તો આવા પ્રત્યક્ષ સદગુરુ. હવે આપણે જોઈએ કે આ રાકેશજીને અને પ્રમુખ સ્વામી મહારાજને ઘણો ગાઢો સંબંધ, બંનેને એકબીજા માટે પ્રેમ. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ ધામમાં ગયા
ત્યારે શ્રદ્ધાંજલિ સભામાં આપ શ્રી બોલેલા, શું બોલેલા ખ્યાલ છે? એ વખતે એમ બોલેલા કે સાધુ થવું તો સરળ છે. હા, અમે ભગવા ચડાવી દીધા, સાધુ એમાં શું મોટી વાત છે, 2 પૈસાના ઘેરુંનું જ કામ ને. સાધુ થવું તો સરળ છે, પરંતુ સાધુતાના ધર્મ એ સાચવવા અને એ પ્રમાણે જીવન જીવવું ને એ અત્યંત કઠણ છે. સાધુતા સાચવીને જીવન જીવવું એક અત્યંત કઠણ છે. પછી એમણે કહ્યું કે પ્રમુખ સ્વામીએ જીવનભર આ સાચી સાધુતાનો આદર્શ લોકો સન્મુખ રાખી અને જીવન જીવેલા છે. પછી કહ્યું કે પ્રમુખ સ્વામીએ પ્રગટાવેલો આ દીપ મારી એક શ્રદ્ધા છે કે અનંતકાળ સુધી પ્રજ્વલિત લેશે એવો મારો વિશ્વાસ છે. અને આજે રાકેશજીના વિશ્વાસ મુજબ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ દીપ લઈ 5 ખંડની ધરતી ઉપર ફરી રહ્યા છે. આપણે જોયું કે એમણે સાધુતાની જે સરાહના કરી રાકેશજીએ પ્રમુખ સ્વામી માટે, કારણ કે હજી તો વર્ષ જ થયું છે પ્રમુખ સ્વામી મહારાજને દેહ છોડે. હવે એ સાધુતા આપણે મુક્તાનંદ સ્વામી ફરી યાદ કરીએ તો મુક્તાનંદ સ્વામીના પદમાં કહ્યું, હાજી ભલા સાધુ હરિ કી સાધ તન કી ઉપાધિ તજે સોહી સાધુ. હરિની સાધ હોય અને તનની ઉપાધિ છોડે એ ખરેખરો સાધુ કહેવાય. તો આ પ્રમાણે એ પ્રકારની સાધુતા હંસ પ્રકાશજી કહેતા કે પ્રમુખ સ્વામી દેશ વિદેશમાં ફરે છે પણ ધનના ત્યાગમાં જરા પણ ફેર પડવા દેતા નથી, એ બધે ફરે. ચિદાનંદ સ્વામી કહેતા દિવ્ય જીવન સંઘવાળા કે જેમ આ સ્ટેટોસ્કોપ જોઈએ ડૉક્ટરની યાદ આવે એમ પ્રમુખ સ્વામીને જોઈએ ભગવાન યાદ આવે. આ બધા સદગુરુ એવા હોય છે, યાદ રાખજો કે આપણે એમણે જોઈએ ભગવાનની યાદ આવી જાય. એ આખી વ્યક્તિત્વ જ જુદું હોય છે, એ આખી વાત જ જુદી હોય છે. એટલે આવા સંતના દ્વારા ભગવાન આપણે પામી શકીએ. એના વગર બીજો ગમે એટલા ઉપાય કરીએ ને તો પણ ઠેકાણું પડે એવું નથી. એટલે આ પ્રમાણે છેલ્લે આપણે એટલું કહીએ કે આવા સદગુરુ શ્રીમદ રાજચંદ્રજી જુઓ કે આ પ્રમાણે પ્રમુખ સ્વામી રાકેશજી મહારાજ એ બધાના આવા સદગુરુઓ એની આપણા ઉપર કૃપા ઉતરે, આપણે એમના દ્વારા ભગવાનની શરણાગતિ પામીએ અને રાકેશજીનું જે પેલું છે ને સ્વરૂપ કે હસતું રમતું પ્રગટ હરિનું દર્શન આપણે કરવાનું છે, એ અવસરની પ્રતીક્ષા કરીએ. એવો અપૂર્વ અવસર આપણા જીવનમાં આવે. યાદ રાખજો, અપૂર્વ અવસર શબ્દ યાદ રહ્યો. માતાના ખાટલા ઉપર બેસીને એક ધડાકે લખી નાખેલું કાવ્ય છે. એટલે એ જે અપૂર્વ અવસર આપણા જીવનમાં એવો આવી જાય કે પેલું ભગવાનનું હસતું રમતું સ્વરૂપ છે ને એ આપણને દૃષ્ટિગોચર થઈ જાય. એના માટે આપણે શ્રીમદજીથી માંડીને અત્યાર સુધીના બધા જ સદગુરુઓને પ્રાર્થના કરીએ. અત્યારે એમના 150મો જન્મ જયંતિ મહોત્સવ, એટલે એવા પ્રસંગે આપણે આ જ એમનું જે પ્રગટ સ્વરૂપ રાકેશજી અત્યારે બેઠા છે, મેં કહ્યું ને એના વગર પત્તો કોઈ દાડો પડવાનો નથી ને નથી જ. તો એમાં આત્મબુદ્ધિ દૃઢ પ્રીતિએ ઉપાય કર્યો છે. તો એના દ્વારા આપણા અંતરમાં આવેલા શત્રુઓનો ત્યાગ કરીએ એવી આજે આપણે પ્રાર્થના કરીએ છીએ. બોલો શ્રીમદ રાજચંદ્ર શારદ શતાબ્દી જન્મ મહોત્સવની, શ્રીમદ રાજચંદ્રજી શારદ શતાબ્દી જન્મ જયંતિ મહોત્સવની જય સ્વામિનારાયણ. सार्ध शताब्दी महोत्सव अनुपम, सार्ध शताब्दी महोत्सव अनुपम.